नमस्कार। जय श्री कृष्ण सनातनी हिंदू भाइयों बहनों, वैष्णव भाइयों बहनों, पहलो वीडियो छे मैं एकादशीनुं महत्व समझाव्युं छे। आ वीडियोनी अंदर एकादशीनुं फल शुं प्राप्त थाय छे एमनी विषे वात करूँ। पितृओ माटे थईने आपणे भागवत कथा बेसाड़ता होईए छे। पितृना शांति तृप्ति माटे आ भीम एकादशी, पांडव एकादशी, आजे मोटी एकादशी जे कहेवाय छे, बराबर छे, निर्जळा एकादशी, आ त्रण चार नाम छे। आ एकादशीनुं खूब महत्व छे। आ एकादशीना दिवसे तमारे शुं करवानुं, तमे जल विना एकादशी करी शको तो खूब सारूँ, जल विना न करी शको तो फल अने दूध खाईने करो, ए पण न करी शको तो उपवासनी वस्तु खाईने करो, पण आ बधुं न करी शको तो एकादशी तो करवी ज जोईए। एकादशीना दिवसे अन्नमां पाप आवी जतुं होय छे, एटला माटे अन्न ग्रहण नहीं करता। हवे दान शुं करवानुं? आ एकादशीने दिवसे भीम एकादशी, पांडव एकादशी, निर्जळा एकादशी, आ मोटी अग्यारस कहीए आपणे, तो अग्यारसना दिवसे पितृना શાંતિ પ્રાપ્તિ માટે, મોક્ષ પ્રાપ્તિ માટે તમે શું દાન કરી શકો? તો પાણી, જલ પીવડાવવાનું, ઠંડુ જલ તમે કોઈને અર્પણ કરી શકો, કેરીનું દાન કરી શકો, છત્રીનું, બૂટ ચપ્પલનું દાન કરી શકો। આ ચાર પાંચ પ્રકારના દાન કીધા છે। જલ, ઠંડુ પાણી પીવડાવવું, કેરીનું દાન કરવું, છત્રીનું દાન કરવું, બૂટ ચપ્પલ, પાદત્રાણ જેને કહેવાય એનું દાન કરવું। આ વસ્તુ તમે કરશો અને આ કરતી વખતે સંકલ્પ લેવડાવો બ્રાહ્મણ દેવતા પાસે, સંકલ્પથી જ કાર્ય સિદ્ધિ થાય છે। તો આ એકાદશીના એકાદશી કરીએ એનો સંકલ્પ જે દાન છે એના ફળનું મહત્ત્વ તમને સમજાયું। આ એકાદશીને દિવસે તમે જલ વિના ન કરી શકો તો આખો દિવસ થોડી થોડી કેરી ખાઈને પણ કરી શકો, ઠંડુ જલ પીને પણ કરી શકો, બરાબર। અને સાથે સાથે કીધું એ પ્રમાણે પિતૃ મોક્ષ પ્રાપ્તિ માટે તમે આ પ્રકારના દાન કરી શકો। ગીતામાં કૃષ્ણ ભગવાને યજ્ઞ, દાન ને તપનું મહત્ત્વ કીધું છે। યજ્ઞ એટલે મનમાં તમે મંત્ર બોલતા રહ્યો, નામ યજ્ઞ સૌથી શ્રેષ્ઠ છે। દાન જે વસ્તુ કીધી એનું દાન, અને તપ એ શું થયું? તો તમે એકાદશી કરો છો એ તમારું મોટા મોટું તપ થયું। તો આ એકાદશીના દિવસે ભીમ એકાદશી, મોટી એકાદશી, નિર્જળા એકાદશી, પાંડવ એકાદશી આ જે છે એના દિવસે આ કરવાનું તમે ભૂલતા નહીં। કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં નાખજો, વિડીયો ગેમો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો, બધા વૈષ્ણવજનો સનાતન હિન્દુ ભાઈ બહેનોને મોકલજો, જોડાયેલા રહેજો વૈદિક સિદ્ધિ સાથે। ઓમ શાંતિ, શાંતિ, શાંતિ।